યસ, વેલકમ બેક. આપણે અત્યાર સુધીમાં ઘણી બધી વસ્તુ ડિસ્કસ કરી ચૂક્યા છે. એકવાર હું ફરીથી ડિસ્કસ કરી લઉં, આપણે પોઈન્ટ જોઈ લઈએ. સો વી આર ડિસ્કસિંગ અબાઉટ ધ વેબ ડેવલપમેન્ટ ઇન્ટેન્સિવ. આપણે વેબ ડેવલપમેન્ટની વાત કરી રહ્યા છે. વેબ ડેવલપમેન્ટમાં આપણે એનાલિસિસ પાર્ટ ડિસ્કસ કરી ચૂક્યા છીએ. સ્પેસિફિકલી ડેટાબેઝ પ્લાનિંગ ડેવલપમેન્ટની અંદર ફ્રન્ટ એન્ડના થોડાક પોર્શન્સ આપણે પેજીસ બનાવી દીધા છે. બેકએન્ડના આપણે થોડાક પેજીસ ઓલરેડી ડેવલપ કરી ચૂક્યા છે. આપણો પ્રોજેક્ટ છે ઈ કોમર્સની વેબસાઇટ, સિંગલ વેન્ડર માટેની ઈ કોમર્સની વેબસાઇટ આપણે બનાવી રહ્યા છીએ. સ્પેસિફિકલી ટાઈપ્સ ઓફ યુઝરની વાત કરીએ તો એમાં કસ્ટમર આપણે ફ્રન્ટ એન્ડ સાઇડની થીમ સિલેક્ટ કરેલી છે. એડમિન માટે એડમિન એલટી થીમ સિલેક્ટ કરેલી છે. કસ્ટમરની ફંક્શનાલિટીની વાત કરીએ તો એમાં રજિસ્ટ્રેશન છે, લોગિન છે, કેટેગરી સિલેક્શન, પ્રોડક્ટ સિલેક્શન, એડ ટુ કાર્ટ, ચેકઆઉટ, માય પ્રોફાઇલ, એડિટ પ્રોફાઇલ અને લોગઆઉટ. આટલા પેજીસ બની ગયા છે. ચેન્જ પાસવર્ડ પેજ મેં તમને બનાવવા માટે આપેલું છે. સો એમાં હું તમને નથી અત્યારે હેલ્પ કરી રહેવાનો, તમારે જાતે ટ્રાય કરવાનું છે. બરોબર છે. પછી ઓર્ડર હિસ્ટ્રીનું પેજ બાકી છે, ધેટ વી વિલ ડિસ્કસ ટુડે. આપણે આજે જોઈશું સ્પેસિફિકલી. પછી એડમિનની વાત કરીએ તો એડમિનમાં લોગિન થઈ ગયું છે, કેટેગરી મેનેજમેન્ટ થઈ ગયું છે, પ્રોડક્ટ મેનેજમેન્ટ થઈ ગયું છે. હવે આપણે ઓર્ડર હિસ્ટ્રી અને કસ્ટમર મેનેજમેન્ટ આ બંને ઉપર આપણે ફોકસ કરવાનો છે. સ્પેસિફિકલી ઓનલાઈનમાં જેટલા બી મેમ્બર જોઈન થયા હોય મને કોમેન્ટમાં જણાવી દો લાઈક કરીને, સો મને ખ્યાલ આવે કે તમે જોઈન થઈ ગયા છો. તો આજે આપણે એડમિન એલટી ટેમ્પલેટની મદદથી ઓર્ડર હિસ્ટ્રી બનાવશું. ગઈકાલે આપણે ઓલરેડી કસ્ટમર સાઇડથી ઓર્ડર પ્લેસ કરી દીધેલો છે, એ આપણી પાસે ડેટાબેઝમાં આવી ગયો છે. તો ઓર્ડર હિસ્ટ્રીમાં એ આપણે ડેટાને લાવવાનો રહેશે સ્પેસિફિકલી. અને કસ્ટમર મેનેજમેન્ટમાં કસ્ટમરનું ક્રૂડ ઓપરેશન્સ આપણે જોવાનું રહેશે. યસ દીર્ઘ ફાઇન. બાકી મેમ્બર્સ ઓનલાઈનમાં જેટલા જોઈન થઈ ગયા છો, યસ રૂબી ફાઇન. એનીવન એલ્સ જેટલા બી જોઈન થઈ ગયા હોય કોમેન્ટમાં એકવાર જણાવી દો. તો આ આપણી પાસે એડમિન ફંક્શનાલિટીની આપણે આજે વાત કરવાના છીએ સ્પેસિફિકલી. સો નાઉ લેટ મી ઓપન ધ ઝેમ. આપણે સ્ટાર્ટ કરીએ ફાસ્ટ ફોરવર્ડમાં. હું ઝેમ સ્ટાર્ટ કરું છું. અત્યાર સુધીમાં જેટલા પ્રીવિયસલી જેટલા બી સેશન્સ થયા છે એમાંથી કોઈ બી ક્વેરી હોય કે કોઈ બી પોઈન્ટ તમને ન સમજાણા હોય, મેં જેટલા પોઈન્ટ્સ ડિસ્કસ કર્યા એમાંથી, તો તમે મને કોમેન્ટમાં કહી શકો છો, તો એ પોઈન્ટને રિવાઇઝ કરી દઈશ. એટલે કદાચ માની લો કે તમને કોઈ સેશન્સ મિસ થઈ ગયો હોય અથવા કોઈ ડાઉટ્સ હોય કે ભાઈ પર્ટિક્યુલર આ વસ્તુ મને નથી સર સમજાણી, તો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. તો આપણે એ પોઈન્ટને અત્યારે ડિસ્કસ કરી લેશું. તમે મને જણાવો કોમેન્ટમાં તો મને ખ્યાલ આવી જશે. ચલો નિધિ કનેક્ટ થઈ ગયા છે, ડન. હવે હું જતો રહું છું localhost/ecom ઉપર. ઇકોમમાં આપણે ગઈકાલે ડિસ્કશન કર્યું હતું એ મુજબ સ્પેસિફિકલી કે જેમ કે અહીંયાથી આપણે કોઈ ક્લોથિંગમાં ગયા હતા, ક્લોથિંગમાંથી પર્ટિક્યુલર પ્રોડક્ટ ડિટેલમાં ગયા હતા, અહીંથી પ્રોડક્ટના નામ ઉપરથી ક્લિક કરી અને આપણે અહીંથી એડ ટુ કાર્ટ આપેલું હતું. એડ ટુ કાર્ટમાં અહીંયા આગળ આપણી પાસે આઈટમ આવી જતી હતી સ્પેસિફિકલી, અને આ આઈટમનો ચેકઆઉટ કરતા હતા એટલે આપણો ઓર્ડર બી પ્લેસ થઈ જતો હતો. અત્યારે જો મેં લોગિન નથી કરેલું તો લોગિન ઉપર રીડાયરેક્ટ કરી દીધેલું છે. ગઈકાલે આનું આપણે વેલિડેશન મૂકેલું હતું, યાદ છે બધાને વેલિડેશન? કે ચેકઆઉટ વખતે જો યુઝરે લોગિન ન કરેલું હોય તો એને લોગિનના પેજ ઉપર આપણે રીડાયરેક્ટ કરવાનું રહેશે. તો આનું લોજિક યાદ છે બધાને? હું અહીંયા લોગિન કરું છું. હવે ફરીથી 1 2 3 4 5 પાસવર્ડ નાખું છું, લોગિન ઉપર ક્લિક કરું છું. હવે ફરીથી જતો રહું છું. અહીંયાથી કાર્ટનું મેં લિંક આપેલી નથી એટલે મારે આ જ રીતે જવું પડશે અત્યારે. બરોબર છે, એડ ટુ કાર્ટ. બરોબર છે. અહીંયાથી ભૂલથી ફરીથી બી આઈટમ એડ થઈ રહી છે, તો આ ન થવી જોઈએ. એ પછી આપણે વેલિડેશન બધા પછી કરશું. અત્યારે હું વેલિડેશન ઉપર ફોકસ નથી કરી રહ્યો. બરોબર, પ્રોસેસ ટુ ચેકઆઉટ કરું છું. તમે જોઈ શકો છો મારો ઓર્ડર પ્લેસ થઈ ગયો છે, પણ આની પછી ઓર્ડર હિસ્ટ્રીનું પેજ આપણે બનાવ્યું નથી. એટલા માટે થઈને કેવું છે કે ઓર્ડર આપણને બતાતો નથી. સો ઓર્ડર આપણે બતાવવા માટે ઓર્ડર હિસ્ટ્રીનું પેજ બનાવવાનું રહેશે. સેમ થિંગ વી નીડ ટુ ડુ ઇટ ફોર અવર એડમિન પેનલ ઓલ્સો. હું અહીંયાથી ડેટાબેઝ બી ઓપન કરું છું. ડેટાબેઝમાં આપણે એકવાર જોઈ લઈએ એન્ટ્રી પડી ગઈ છે કે નથી પડી ગઈ. સાથે સાથે હું એડમિન પેનલ બી ઓપન કરું છું. લોકલહોસ્ટ ecom, એની અંદર એડમિનની અંદર આપણે લોગિન કરવાનું રહેશે. યુઝર નેમ મારું છે admin@gmail.com, પાસવર્ડ છે મારો એડમિન. હું અહીંયા આગળ આવી ગયો છું. બરોબર છે. હવે અહીંયા આગળથી મારે કસ્ટમર મેનેજમેન્ટમાં જાઉં તો કસ્ટમર મેનેજમેન્ટનું પેજ બાકી છે મારું, તો એ આપણે ક્રિએટ કરવાનું રહેશે. પછી કેટેગરી મેનેજમેન્ટ ઓલરેડી આપણે કરી દીધેલું છે. તમે જુઓ તો અહીંયા કેટેગરી આપણી પાસે આવી ગઈ છે. બરોબર છે. પછી સિમિલરલી પ્રોડક્ટ મેનેજમેન્ટ છે, એ બી મેં તમારા ઉપર છોડેલું છે. બરોબર છે. પ્રોડક્ટ મેનેજમેન્ટ આપણે બનાવી દીધું છે. ઓકે, તો ડેશબોર્ડની ફાઇલમાં અપડેટ કરવાનું બાકી છે. ચલો આપણે એને અપડેટ કરી દઈએ. પહેલા તો બ્રાઉઝમાં જાઉં છું, અહીંથી માય કોમ્પ્યુટરમાં જાઉં છું, સી ડ્રાઈવ, ઝેમ, એટીડોક્સ, ecom ની અંદર એડમિનની અંદર dashboard.php ફાઇલને હું નોટપેડ++માં ઓપન કરું છું. અહીંયા આગળ મારે આ જે
કેટેગરી મેનેજમેન્ટ જોઈ રહ્યા છો, એની નીચે મારે પ્રોડક્ટ મેનેજમેન્ટ મૂકવાનું છે. એટલે હું સર્ચ કરું છું કેટેગરી મેનેજમેન્ટ, એટલે મને અહીંયા કેટેગરી મેનેજમેન્ટ મળી ગયું. કોપી કરું છું, નીચે પેસ્ટ કરી દઉં છું, અહીંયા લખું છું પ્રોડક્ટ મેનેજમેન્ટ. બરોબર છે, પ્રોડક્ટ મેનેજમેન્ટ લખી દીધું છે. અહીંયા આગળ પ્રોડક્ટ લખી નાખું છું, સેવ કરી દઉં છું, રીલોડ કરું છું. અહીંયા પ્રોડક્ટ મેનેજમેન્ટ આવી ગયું છે, ક્લિક કરું છું તો પ્રોડક્ટ બી આવી ગયું છે. આ લેફ્ટ હેન્ડ સાઈડમાં દરેક પેજમાં સાઈડ બાર અપડેટ કરવાના બાકી છે. એ તમારેથી થઈ જશે ને બધાની સાઈડ બાર? મારે આઈ થિંક બતાવવાની જરૂરિયાત નથી લગભગ. બરોબર છે, મને એવું લાગે છે ત્યાં સુધી, કારણ કે સાઈડ બારમાં કોપી પેસ્ટ જ કરવાનું છે, તમારે એમાં બીજું કશું કરવાનું નથી. ડેશબોર્ડ વાળી ફાઇલમાંથી લઈ અને કોપી પેસ્ટ કરી દેવાનું છે. થઈ જશે ને દરેક મેમ્બરથી? મને ચેટમાં જણાવો કે તમે સાઈડ બાર અપડેટ કરી શકશો, તો મારે એમાં સમય ન બગડે. બરોબર, આ પ્રોડક્ટનું પેજ આવી ગયું છે, કેટેગરીનું પેજ બી મારું થઈ ગયું છે સ્પેસિફિકલી. બરોબર, કસ્ટમર મેનેજમેન્ટ બાકી છે, તો કસ્ટમર મેનેજમેન્ટ એક કરવાનું છે આપણે. બરોબર છે, એક કસ્ટમર મેનેજમેન્ટ કરવાનું છે. સેકન્ડ થિંગ્સ આપણે ઓર્ડર હિસ્ટ્રી કરવાનું છે. તો લેટ મી એડ વન મોર થિંગ્સ. અહીંયા આગળથી એક ઓર્ડર હિસ્ટ્રી બી કરી દઉં એડ. ઓર્ડર હિસ્ટ્રી એડ કરું છું. ઓર્ડર હિસ્ટ્રી માટે અહીંયા નવું પેજ બનાવવું પડશે. બરોબર છે, હું રીલોડ કરું છું પેજ. અહીંયા તમે જોઈ શકો છો ઓર્ડર હિસ્ટ્રી આવી ગયું છે. બરોબર છે, ઓર્ડર હિસ્ટ્રી ઉપર હું ક્લિક કરીશ તો અત્યારે પેજ ઓપન નહીં થાય, પણ મારે પેજ બનાવવાનું રહેશે. નાવ ઓર્ડર હિસ્ટ્રી માટે આપણે પેજ કયા ડેટાબેઝમાંથી બતાવવાનું રહેશે? તો કે ecom 2 માં જાઉં છું. મારો ડેટાબેઝનું નામ ecom 2 છે. એમાં આપણે ગઈકાલે ડેટાબેઝ બનાવેલો હતો, કાર્ટ માસ્ટર અને કાર્ટ ડિટેલ. તો કાર્ટ માસ્ટરની ઇન્ફોર્મેશન આપણે અહીંયા આગળ બતાવવાની રહેશે. તો કાર્ટ માસ્ટરનું ટેબલ મેં અહીંયા આગળ ઓપન કરેલું છે સ્પેસિફિકલી. હવે આને મારે બતાવવાનું છે ક્યાં આગળ? ઓર્ડર હિસ્ટ્રીમાં. બરોબર છે, સો આ મારો ઓર્ડર છે. બેઝિકલી મારા કસ્ટમરે ઓર્ડર પ્લેસ કરેલો છે, એ અહીંયા આગળ મને બતાવશે. સો લેટ અસ ડિસ્પ્લે ધેટ ઓર્ડર હિસ્ટ્રી ઇનટુ ધ એડમિન પેનલ. એડમિન પેનલમાં તો એના માટે મારે કોઈ બી એક પેજને કોપી કરવાનું છે. આઈ કેન કોપી કસ્ટમર, આઈ કેન કોપી કેટેગરી ઓર પ્રોડક્ટ. કોઈ બી માંથી લિસ્ટનું પેજને હું કોપી કરી શકું છું. ફોર એક્ઝામ્પલ, હું અત્યારે મારે કેટેગરી વાળું પેજને કોપી કરીને કરવું છે, તો કેટેગરી વાળા પેજને કોપી પેસ્ટ કરી દઉં છું. ફાઇલનું નામ રિનેમ કરી દઉં છું ઓર્ડર હિસ્ટ્રી. બરોબર છે, હવે હું અહીંયાથી બ્રાઉઝરમાં જઈ રીલોડ કરું છું. ઓર્ડર હિસ્ટ્રી ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો ઓર્ડર હિસ્ટ્રીમાં પેજ ઓપન થઈ ગયું, પણ એ કેટેગરી વાળું, કારણ કે મેં કોપી કેટેગરી વાળું કરેલું છે. તો હવે અહીંયા આગળ આપણે ચેન્જ કરવાનું ચાલુ કરીએ. હું અહીંયા ઓપન કરું છું ઓર્ડર હિસ્ટ્રી. ઓર્ડર હિસ્ટ્રીમાં સૌથી પહેલા અહીંયા આગળ જે કેટેગરી ડેટા લખ્યું છે એને આપણે ચેન્જ કરીએ. તો અહીંયા કેટેગરી ડેટાને ફાઇન્ડ કરું છું, મળી ગયું મને અહીંયા આગળ. અહીંયા લખી નાખીશ ઓર્ડર હિસ્ટ્રી. ઓર્ડર હિસ્ટ્રીમાં અહીંયાથી મારે ઓર્ડરને એડ નથી કરવાનો, એટલે એડ વ્યૂ બટનને હું રિમૂવ કરી દઈશ. ઓર્ડરમાં એનું આઈડી આવશે, કસ્ટમરનું નામ આવશે, પછી ઓર્ડરની ડેટ આવશે અને ટોટલ એમાઉન્ટ આવશે. અને અહીંયા આગળ જે ઓપરેશન જે છે એમાંથી વ્યૂ ઓર્ડર ડિટેલમાં આપણે ઓર્ડરને જોઈ શકીએ છીએ, એટલે વ્યૂ ઓપ્શન આવશે. વ્યૂ ઓપ્શન્સને આપણે પછી સેટ કરશું. સિલેક્ટ સ્ટાર ફ્રોમ, અહીંયા આગળ કયું માસ્ટર ટેબલ આવશે? તો કે કાર્ટ માસ્ટર, કારણ કે કાર્ટ માસ્ટરમાં આપણો ઓર્ડરની એન્ટ્રી પડેલી છે. હવે અહીંયા આગળથી કાર્ટ માસ્ટરમાંથી આપણે ફિલ્ડના નામ લેવા પડશે. તો કે કાર્ટ એમઆઈડી ફિલ્ડનું નામ છે મારું, તો કાર્ટ એમઆઈડી. પછી સીએમઆઈડી. સીએમઆઈડી જે છે એ મારું આઈડી છે બેઝિકલી, એને ભવિષ્યમાં હું નેમ કરીશ. નામમાં મારે ડિસ્પ્લે કરવું પડશે, પણ અત્યારે હું આઈડી બતાવી દઉં છું પહેલા લેવલે. પછી સી ડેટ છે મારી પાસે. સી ડેટ બી અત્યારના લેવલે તમારી પાસે બ્લેન્ક જ આવશે, કારણ કે મેં ડેટ અંદર ઇન્સર્ટ કરેલી નથી. એ આપણે પછી અપડેટ કરી દઈએ. આ બધા નાના નાના પોઈન્ટ છે, એ પછી આપણે કરી દઈશું. સી ડેટ, એની પછી છે સી ટોટલ એમાઉન્ટ. સી ટોટલ એમાઉન્ટ, અને એની પછી એક ઓપરેશન આવે છે. ઓપરેશનની અંદર આપણે અહીંયા આગળથી વ્યૂ કરીને ઓપ્શન આપશું. બરોબર છે, અહીંયા વ્યૂ લખી નાખું છું. એની લિંક આપણે બધી સેટ કરવી પડશે. વ્યૂ બિલ કે વ્યૂ ડિટેલ એવું કંઈક આપણે મૂકવું પડશે, જેમાં આપણે ઓર્ડરની હિસ્ટ્રી મળી જાય ટોટલી, કે ભાઈ એણે કેટલી કેટલી આઈટમને બાય કરેલી છે. તો નાવ લેટ મી રિફ્રેશ ધ પેજ. હું પેજને રિફ્રેશ કરું છું, રીલોડ કરું છું. અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયા આગળથી મારું આઈડી બી આવી ગયું છે, નામ બી આવી ગયું છે, ડેટ બી આવી ગયું છે, ટોટલ બી આવી ગયું છે, અને વ્યૂ. અહીંયા ડિલીટ નહીં આવે તો ડિલીટ વાળી લાઈન આપણે ડિલીટ કરી દઈએ. યસ, તો આ મારું ઓર્ડર હિસ્ટ્રી આવ્યું. હવે ઓર્ડર હિસ્ટ્રીમાં મારે આ 3 ની બદલે નામ લાવવું છે કસ્ટમરનું. બરોબર છે, તો એના માટે થઈને મારે જોઈન કરવો પડશે. તો આપણે પ્રીવિયસલી કયા પેજમાં જોઈન કરેલું હતું મને ઓનલાઈન મેમ્બર જણાવે, અધરવાઇઝ ઓફલાઈન બી જણાવી શકે છે. કે આપણે એક જગ્યાએ જોઈન કરેલું હતું, બે ટેબલને જોઈન કરી અને એના ઉપરથી આપણે નામને લાવેલા હતા સ્પેસિફિકલી.
તો એ કયું હતું બેસિકલી? કોમેન્ટમાં મને જણાવો ફટાફટ. કોમેન્ટમાં મને જણાવો કે આપણે કયા ટેબલમાં, કયા કોડમાં સ્પેસિફિકલી કયા બે ટેબલને આપણે જોઈન કરેલા હતા. કારણ કે અહીંયા નામ મારે લાવવું છે, તો નામ મારી પાસે અલગ ટેબલમાં છે અને કાર્ટ માસ્ટરનું અલગ ટેબલ છે. ઝડપથી કોમેન્ટમાં જણાવો. ઓકે, કઈ વાંધો નહીં, ભૂલી ગયા છો, નો પ્રોબ્લેમ. આપણે જોઈન ફરીથી કરી લઈએ. જ્યારે આપણે કોઈ બી જગ્યાએ નામ ડિસ્પ્લે કરવાની વાત હોય ત્યારે આને જોઈન કરેલું હતું. તમને થોડું રિકોલ કરાવડાવું તો જ્યારે આપણે પ્રોડક્ટ મેનેજમેન્ટમાં જઈએ છીએ તો પ્રોડક્ટ મેનેજમેન્ટમાં કેટેગરીનું નામ આવેલું હતું. તો આ ટેબલમાં આપણે જોઈન વાપરેલું હતું. એટલે કે આ પેજ છે આપણું product.php, એની અંદર આપણે બે ટેબલને જોઈન કરેલું હતું. બરોબર છે. ઈ જોઈન સેમ આપણે અહીંયા આગળ ફરીથી વાપરવાનું છે. ઓર્ડર હિસ્ટ્રીમાં જાઉં છું. ઓર્ડર હિસ્ટ્રીમાં મારે આ જે મારા કસ્ટમરનું નામ આઈડી આવેલું છે એની બદલે કસ્ટમરનું નામ જોઈએ છે મને. બરોબર છે. તો એના માટે આપણે જોઈન કરવાનું રહેશે સ્પેસિફિકલી. તો સીએમ આઈડી, કાર્ટ માસ્ટરનું સીએમ આઈડી અને કસ્ટમર માસ્ટરનું સીએમ આઈડી, આ બંનેને જોઈન કરવાનું રહેશે. તો અહીંયા સિલેક્ટ ક્વેરી આપણે વાપરેલી છે. અહીંયા લખું છું RES કાર્ટ માસ્ટર કોમા RES કસ્ટમર માસ્ટર where RES કાર્ટ માસ્ટર ડોટ CMID is equal to RES કસ્ટમર માસ્ટર ડોટ CMID. એટલે આ બંને જોઈન થઈ ગયા. એટલે હવે આપણને ફિલ્ડ મળી જશે. અહીંયા CMID ની બદલે હવે હું અહીંયાથી સી નેમ લખીશ તો મારું કસ્ટમરનું નામ આવી જશે. હવે કસ્ટમર વાળા ટેબલમાં આપણે સી નેમ જ લખેલું છે ને? હા, સી નેમ જ લખેલું છે. લેટ અસ રિફ્રેશ ધ પેજ. તમે જોઈ શકો છો આદર્શ પટેલ 4 અહીંયા આગળ આવી ગયું છે. કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે દરેક મેમ્બરને? આવી રીતે આપણે બે ટેબલને જોઈન કરશું. હવે અહીંયા કેસ કેવો છે કે આદર્શ પટેલે જ બધા ઓર્ડર આપેલા છે, બીજા કોઈ કસ્ટમરે ઓર્ડર આપેલા નથી, એટલે તમને ડિસ્ટિંગ્વિશ જલ્દી નથી થઈ રહ્યું. તો એક કામ કરીએ, આપણે કોઈ બીજા યુઝરમાં લોગિન કરીએ અને એમાં બી એક બે ઓર્ડર આપી દઈએ. તો હું અહીંથી કસ્ટમર વાળામાં જાઉં છું ટેબલમાં. જો અહીંયા આપણી પાસે બીજા કસ્ટમરમાં કયો છે તો કે એબીસી કરીને કોઈ કસ્ટમર છે. બરોબર છે. બંને એબીસી માંથી એક એબીસી ડિલીટ કરી દઉં છું. હવે એબીસી એનો પાસવર્ડ છે અને ઈમેલ આઈડી છે એનું મોબાઈલ નંબર છે એબીસી. તો બ્રાઉઝરમાં હું આ જ યુઆરએલ મારું ઓપન કરું છું, પણ હું હવે ફાયરફોક્સમાં કરું છું. હવે કોન્સેપ્ટ યાદ ક્લિયર થઈ ગયો ને રૂબી? બીજા બધા મેમ્બર જોઈનનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો? કોમેન્ટમાં જણાવો મને. હવે હું અહીંયા જો લોગિન કરું છું, સાઇન ઇન કરું છું, યુઝર નેમમાં અહીંયા એબીસી આપું છું, પાસવર્ડ બી મારો એબીસી જ છે. લોગિન કરું છું. બરોબર, મારું લોગિન થઈ ગયું. અહીંયા વેલકમ એબીસી આવી ગયું છે. ઓકે, રૂબી ક્લિયર થઈ ગયો છે. બાકી નિધિ, દીર્ઘ, બીજા બધા મેમ્બર્સ ઓનલાઈનમાં કેટલા મેમ્બર છો મને કોમેન્ટમાં જણાવો, ખ્યાલ આવશે સ્પેસિફિકલી. હવે હું આમાંથી કોઈ બી આઈટમમાં જઈ અને એડ કરું છું. ફોર એક્ઝામ્પલ હું અહીંથી આઈટમમાં ગયો, આઈટમ ઉપર ક્લિક કરું છું, સ્પેસિફિકલી એડ ટુ કાર્ટ કરું છું, એટલે મારી પાસે કાર્ટમાં આઈટમ એડ થઈ ગઈ છે અને અહીંથી પ્રોસીડ ટુ ચેકઆઉટ કરું છું. હવે અહીંયા જોઈએ આપણે કે આપણી પાસે ઓર્ડર આવ્યો કે નથી આવ્યો. ઓકે, સ્નેહાને ક્લિયર થઈ ગયું છે, દીર્ઘને બી ક્લિયર થઈ ગયું છે, ફાઇન. હવે જો અહીંયા એક નવો ઓર્ડર પડી ગયો છે, તમે જોઈ શકો છો. જો એબીસી નો ઓર્ડર આવી ગયો, તો એબીસી માં એબીસી નું નામ આવી ગયું અને આદર્શ પટેલ 4 માં એમનું નામ આવી ગયું. એટલે આઈડી થી આપણા ટેબલ જોઈન થઈ ગયા છે. તો એ કોન્સેપ્ટ અહીંયા આગળ ક્લિયર થઈ ગયો છે. અને અહીંયા ટોટલ એમાઉન્ટ બી આવી જાય છે, જે બી તમે અહીંયાથી આઈટમને બાય કરેલી હશે એનો ડિટેલ અહીંયા આગળ આવી જશે સ્પેસિફિકલી. સો ધીસ વિલ બી ધ ઓર્ડર હિસ્ટ્રી. આ તમારું ઓર્ડર હિસ્ટ્રીનું પેજ રહેશે. વ્યૂ ઉપર ક્લિક કરશું એટલે આપણે આઈટમનો ડેટા બતાવવાનો રહેશે સ્પેસિફિકલી, કે ભાઈ કઈ કઈ આઈટમ અંદર છે એનું ડિટેલ પેજ એક આપણે બનાવવાનું ઓર્ડર હિસ્ટ્રી 2 કરીને, અને એની અંદર આપણે આઈટમને લોડ કરવાની રહેશે. હવે એ આઈટમને આપણે લોડ ક્યાંથી કરશું તો કે એના માટે આપણી પાસે ઓલરેડી ટેબલ છે, કયું? કાર્ટ ડિટેલ કરીને ટેબલ છે, જેમાંથી આપણે આઈટમને લોડ કરશું. એમાં પીએમઆઈડી માં પ્રોડક્ટનું નામ લાવશું, ક્વોન્ટિટી, રેટ અને એમાઉન્ટ એ બતાવી દેશું ટોટલી. એટલે આપણું વસ્તુ આવી જશે. સો નાઉ લેટ અસ મેક ધેટ પેજ. આપણે એ બી પેજ બનાવી દઈએ. ઓર્ડર હિસ્ટ્રીના પેજને તું સેવ એઝ કરું છું, ઓર્ડર હિસ્ટ્રી 2 કરીને બનાવું છું પેજ. બરાબર છે. હવે ઓર્ડર હિસ્ટ્રી 2 માં ફરીથી પાછું મારે ઓર્ડર હિસ્ટ્રીને ઓપન કરવું પડશે અને ઓર્ડર હિસ્ટ્રી માંથી મારે લિંક આપવાની છે ઓર્ડર હિસ્ટ્રી 2 માં. એટલે હું અહીંયા લિંક આપી દઉં છું સ્પેસિફિકલી. અહીંયા લિંકમાં ઓર્ડર હિસ્ટ્રી 2
અને અહીંયા કેટ એમઆઈડી ની બદલે આપણે કાર્ટ એમઆઈડી પાસ કરવાનું છે. એટલે કાર્ટ એમઆઈડી પાસ કરું છું. હું અહીંયાથી પેજને રિફ્રેશ કરું છું. હવે અહીંયાથી જો માની લો કે આ મારું છે એ 3 નંબરનું ઓર્ડર છે, તો હું અહીંયાથી ક્લિક કરું છું વ્યૂ ઉપર, એટલે તમે જોઈ શકો છો આઈડી = 3 આવી ગયું મારી પાસે ઉપર URL માં. એટલે મારું કાર્ટનું આઈડી આવી ગયું. હું બેક આપું છું. હવે 4 નંબર ઉપર ક્લિક કરું છું, તો અહીંયા આગળ તમે જોઈ શકો છો આઈડી = 4 આવી ગયું છે. ઉપર URL માં આઈડી બતાય છે, ઓર્ડર માસ્ટરનું આઈડી બતાય છે બધા મેમ્બર્સને. કોમેન્ટમાં જણાવો. URL માં આઈડી આવી ગયું, 3 બી આવ્યું પહેલા, પછી 4 બી આવી ગયું અત્યારે. તો આ મારું આઈડી આવી ગયું છે. આઈડી ઉપરથી હવે મારે શું કરવાનું છે? કાર્ટ ડિટેલમાંથી ડેટાને અહીંયા આગળ લોડ કરવાનો છે સ્પેસિફિકલી. બરોબર છે? કયા ટેબલમાંથી? કાર્ટ ડિટેલમાંથી. એટલે હવે હું અહીંયા મારી ક્વેરી બદલીશ ઓર્ડર હિસ્ટ્રી 2. એમાં મારું ટેબલનું નામ બદલાશે, કાર્ટ ડિટેલ કરી સ્પેસિફિકલી. બરોબર છે? પછી આ વેર કન્ડિશન જે છે એને મારે અલગ મૂકવાની રહેશે. વેર કાર્ટ MID = $P1 અને $P1 માં મારે URL માંથી ડેટા લાવવાનો છે. $P1 = $_get URL માંથી લાવવાનો છે એટલે get આવશે. ફોર્મ માંથી લાવવાનો હોય તો શું આવશે? મને જણાવો કોમેન્ટમાં. એની અંદરના ડેટા જે છે અહીંયા આપણે હેડિંગ જેટલા છે બધા મૂકી દઈએ. તો કે કાર્ટ MID જે છે એનાથી બતાવવાનું, આપણે પ્રોડક્ટનું આઈડી બતાવવાનું છે એટલે પ્રોડક્ટનું નામ આવશે. પહેલું આઈડી બતાવવું હોય તો તમે એઝ ઇટ ઇઝ બતાવી શકો છો. પ્રોડક્ટનું નામ, પછી ક્વોન્ટિટી, પછી રેટ, પછી એમાઉન્ટ. આટલી વસ્તુ આપણે બતાવવાની રહેશે. યસ, પોસ્ટ આવશે. મિત પરફેક્ટ આન્સર છે. ફોર્મ માંથી ડેટા લેવાનો હોય ત્યારે પોસ્ટ આવશે, URL માંથી ડેટા લેવાનો હોય ત્યારે આપણે ગેટ આવશે. હવે અહીંયા બધા ફિલ્ડને મૂકી દઈએ. જેમ કે જો પહેલામાં આઈડી આપ્યું છે એટલે આઈડી માં આપણે કાર્ટ MID કરી દેશું તો એ બરોબર છે. પછી બીજું જે ફિલ્ડ જે છે એ આપણું નેમ છે, ધેટ વિલ બી માય PMID. તો અહીંયા આગળ PMID, અત્યારે PMID બતાવું છું, પછી જોઈન કરીને પ્રોડક્ટનું નામ લાવવાનું રહેશે મારે. પછી P ક્વોન્ટિટી, પછી P રેટ, પછી P એમાઉન્ટ. હવે એની પછી ઓપરેશન કરીને કોલમ અહીંયા આગળ નહીં આવે એટલે આ TD ને હું રિમૂવ કરી દઉં છું, સેવ કરી દઉં છું. હું અહીંયાથી રીલોડ કરું છું મારા પેજને. તમે જોઈ શકો છો ઓર્ડર હિસ્ટ્રી 2 નું જ પેજ છે. હું જસ્ટ રીલોડ કરું છું એટલે તમે જોઈ શકો છો અહીંયા મારી પાસે 9 આવ્યું એટલે આ પ્રોડક્ટનું આઈડી આવ્યું છે, આઈની ક્વોન્ટિટી આવી છે, રેટ આવ્યો છે અને અહીંયા એમાઉન્ટ આવ્યું છે. એમાઉન્ટ તો નીચે ટોટલ કરવું હોય તો તમે કરી શકો છો. બરોબર છે? અહીંયા બતાવવું હોય તો. હવે અહીંયા મારે આ નામ જે છે એમાં પ્રોડક્ટનું નામ લાવવાનું છે એટલે મારે એને જોઈન કરવાનું રહેશે સ્પેસિફિકલી. તો લેટ મી જોઈન ઇટ. તો એને મારે કયા ટેબલ સાથે જોઈન કરવાનું છે? RES પ્રોડક્ટ માસ્ટર વેર. વેરની અંદર આપણે ઓપ્શન મૂકવા પડશે. તો કે કાર્ટ ડિટેલ આ જે છે કાર્ટ MID લાવવાનું છે, કાર્ટ ડિટેલમાંથી છે. એની ઉપર .PMID = RES પ્રોડક્ટ માસ્ટર .PMID એન્ડ અહીંયા આગળથી રીલોડ કરી દેવાનું છે બેઝિકલી. તમે જોઈ શકો છો અહીંયા આગળ. હવે આ જે છે એમાંથી આપણે P નેમ ને મૂકી દઈએ ખાલી. PMID ની બદલે P નેમ. રીલોડ કરી દઉં છું. તમે જોઈ શકો છો પ્રોડક્ટ 5 આવી ગયું છે, પ્રોડક્ટ 2 આવી ગયું છે, અહીંયા પ્રોડક્ટ 2 આવી ગયું છે. બરોબર છે? તો આપણી પાસે અહીંયા આગળ એન્ટ્રી પડી ગઈ છે સ્પેસિફિકલી. એટલે આ તમારું ડિટેલ પેજ થયું. હવે આ જ સિમિલર પેજને તમારે યુઝર સાઇડ બી મૂકવાના રહેશે. એટલે ઓર્ડર હિસ્ટ્રીનું પેજ યુઝર સાઇડ બી તમારે આ જ કોડિંગ આ જ રહેશે, પણ યુઝર સાઇડમાં તમારે ખાલી રિસ્ટ્રિક્શન્સ એટલું કરવાનું રહેશે કે એમને એમના ખાલી ઓર્ડર બતાવવા જોઈએ. જેમ કે આદર્શ પટેલે લોગિન કરવું હોય તો એમને આદર્શ પટેલના જ તે ઓર્ડર બતાવવા જોઈએ. આ ABC વાળો ન આવવો જોઈએ અને ABC વાળાને ABC ના જ આવવા જોઈએ, આદર્શ પટેલના નો આવવા જોઈએ. તો આટલી વસ્તુ થશે બેઝિકલી. તો ધીસ વિલ બી યોર ઓર્ડર હિસ્ટ્રી. આ તમારું ઓર્ડર હિસ્ટ્રી થયું છે. પ્લસ આપણે એક બીજું ડિસ્કશન કરવું છે કસ્ટમર મેનેજમેન્ટ. કસ્ટમર મેનેજમેન્ટ ડિસ્કસ કરી લઈએ. તો કસ્ટમર મેનેજમેન્ટ માટે થઈ અને કેટેગરી વાળું જે છે ઓપ્શન્સ એને જ હું અહીંયાથી કોપી પેસ્ટ કરી અને કસ્ટમર માટેનું ઇન્સર્ટ આપણે ડિલીટ કરું છું, એટલે કે ક્રૂડ ઓપરેશન કરી રહ્યો છું. કેટેગરી વાળી બધી ફાઇલને સિલેક્ટ કરું છું, કોપી અને પેસ્ટ કરું છું. નાઉ આઈ વિલ મેક ઓલ ધ કસ્ટમર ફાઇલ, customer.php, પછી કસ્ટમર એડ.php, પછી કસ્ટમર એડ 2.php, પછી કસ્ટમર delete.php,
પછી કસ્ટમર એડિટ ડોટ પીએચપી અને કસ્ટમર એડિટ ટુ ડોટ પીએચપી. આ બધી મારી ફાઇલ બની ગઈ છે. હવે અહીંયાથી આપણે રીલોડ કરીએ તો જો કસ્ટમરનું પેજ ઓપન થઈ જશે. બરોબર છે. હવે અહીંયાથી કસ્ટમરના બધી ફાઇલને હું નોટપેડમાં ઓપન કરી લઉં છું. ફર્સ્ટ આઈ વિલ ગો ટુ કસ્ટમર ડોટ પીએચપી. એમાં મારે સિલેક્ટ ક્વેરીમાં જઈ અને કસ્ટમરનો ડેટાને બતાવવાનો છે. સ્પેસિફિકલી સિલેક્ટ સ્ટાર ફ્રોમ RES કસ્ટમર માસ્ટર. બરોબર છે. હવે અહીંયા કસ્ટમરની અંદરથી ફિલ્ડ આપણા કયા છે ડેટાબેઝમાં આપણે વેરીફાઈ કરી લઈએ એકવાર. કસ્ટમર માસ્ટરમાં જઈએ છે તો કસ્ટમરનું નામ છે, પેલું તો આઈડી છે, પછી નેમ, મોબાઈલ, ઈમેલ અને એડ્રેસ. પાસવર્ડને આપણે નહીં બતાવીએ. આઈડી છે, નેમ છે, પછી મોબાઈલ છે, પછી ઈમેલ છે, પછી પાસવર્ડ નહીં બતાવીએ અને એડ્રેસ આપણે બતાવી શકીએ છીએ. એડ્રેસ અત્યારે આપણે કોઈ જગ્યાએ યુટિલાઇઝ નથી કરેલું, પણ તમારે એડ્રેસને યુટિલાઇઝ કરવું હોય તો અહીંયા તમે બતાવી શકો છો. પ્રોફાઇલમાં એડિટ બી કરી શકો છો. ઓપરેશન જે છે એમાં આપણે એડિટ ડિલીટ ઓપરેશન આવશે. કસ્ટમર આઈડી માટે પહેલું તો અહીંયા CM ID કસ્ટમર માસ્ટર આઈડી, પછી C નેમ, પછી C મોબાઈલ. C મોબાઈલ માટે મારે આને કોપી કરવી પડશે લાઈનને. અહીંયાથી લાઇનિંગ જે છે એને કોપી કરી લઉં છું. C નેમ, પછી C મોબાઈલ, પછી C ઈમેલ અને C ઈમેલ અને પછી ઓપરેશન જ આવશે. એટલે આ ડિલીટ કરી અને ઓપરેશન વાળી ખાલી કોલમને રાખું છું સ્પેસિફિકલી. આ બી નીકળી જશે. બરોબર. અહીંયા કેટેગરી એડિટની બદલે કસ્ટમર એડિટ આવશે. પછી અહીંયા કસ્ટમર ડિલીટ આવશે. અહીંયા આગળ CM ID આવશે. એડિટ ડિલીટમાં બી થઈ ગયું છે. બરોબર છે. લેટ અસ રિફ્રેશ ધ પેજ. હું અહીંથી રિલોડ કરું છું. તમે જોઈ શકો છો કસ્ટમરનો ડેટા મારી પાસે અહીંયા આગળ આવી ગયો છે. મારે ખાલી સાઇડ બાર સેટ કરવાનો છે. કેટેગરી ડેટાની બદલે મારે અપડેટ કરવાનું છે. તો કેટેગરી ડેટાની બદલે અહીંયા કસ્ટમર ડેટા અને અહીંયા આગળ કસ્ટમર એડ ડોટ PHP આવી જાય છે બેઝિકલી. તો આ કસ્ટમર એડ આવી ગયું છે. અહીંયા કસ્ટમરનો ડેટા બી આવી ગયો છે. એડિટ અને ડિલીટના પેજ બી તમે સિમિલર લેવલે બનાવી શકશો. આઈ થિંક મારે એ બનાવવાની જરૂરિયાત હવે નથી, કારણ કે તમને ઓલરેડી કોન્સેપ્ટ ક્લિયર છે બેઝિકલી કે ભાઈ કઈ રીતે એડિટ ડિલીટના પેજીસ બની શકે છે ક્રૂડ ઓપરેશનમાં. તેમ છતાં તમને એવું લાગે કઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટમાં મને જણાવશો, તો હું તમને એડિટ ડિલીટના પેજ બનાવીને બી સમજાવી દઈશ. દરેક પેજમાં નથી બતાતો, દરેક પેજમાં તમારે પ્રોપર સેટ કરવાનો છે. ઓર્ડર હિસ્ટ્રીના પેજને બી રિફાઇન કરવાનું છે. દરેકના ટાઇટલ બાઇટલ બધું જ અપડેટ કરવાનું છે. પછી આપણે ડેશબોર્ડ ઉપર આવશું. ડેશબોર્ડમાં અહીંયા આગળ આપણે સ્ટેટિસ્ટિક્સ મૂક્યા નથી, તો સ્ટેટિસ્ટિક્સ મૂકશું. નીચે કોઈ બીજો ડિટેલ બી મૂકશું ટૂંકમાં, તો પછી આપણે ડેશબોર્ડ કરશું. અને ફાઇનલી નાના મોટા જે ટાઇટલ બતાવી રહ્યા છે, અહીંયા આગળ જે નામ બતાવી રહ્યું છે, પછી ઉપર એડમિન LT લખેલું છે, તો આ બધાને પ્રોપર સેટ કરી દેશું લાસ્ટમાં. ધેટ વિલ બી ધ ફોર્મેટિંગ પાર્ટ. એટલે ફોર્મેટિંગ પાર્ટ જ્યારે કરવા જશો ત્યારે તમારે પછી કોડિંગ આરે એટલો બધો કન્સર્ન નહીં હોય. જસ્ટ ફોર્મેટિંગ છે કે ભાઈ બધી જગ્યાએ ટાઇટલ બધા વેરીફાઈ કરવાના છે, પ્રોપર કરવાના છે. ધેટ્સ ઇટ. તો આજના બે કોન્સેપ્ટ હતા મારા સ્પેસિફિકલી. એક તો મારે ઓર્ડર હિસ્ટ્રી બતાવવાનું હતું, એડમિન સાઇડ ઈમે બતાવી દીધું છે, પ્લસ કસ્ટમર બતાવવાનું હતું, ઇન્સર્ટ અપડેટ ડિલીટ, તો એ બે બતાવી દીધેલું છે. અને હવે એની પછીનો જે પોર્શન છે સ્પેસિફિકલી એ યુઝર સાઇડ તમારે ઓર્ડર હિસ્ટ્રી બતાવવાનું છે. તો એના માટે થઈ અને તમારે કરવાનું રહેશે યુઝર સાઇડ જે ઓર્ડર હિસ્ટ્રી જે છે હું તમને તમારા ઉપર છોડું છું કે સેમ કોડાનો આ જ છે, ખાલી તમારે એમાં વેર કન્ડિશન મૂકવાની છે અને એ યુઝરનો ડેટા બતાવવાનો છે, બીજા કોઈનો બતાવવાનો નથી. એ તમને સેશનમાંથી એનું આઈડી મળી જશે, એ બતાવવાનું છે. એના ઉપર તમે ટ્રાય કરો. પછી જે બી ક્વેશ્ચન્સ લાગી રહ્યા છે બધા જ ક્વેશ્ચન તમે પર્ટિક્યુલર કોમેન્ટમાં મને જણાવો, તો નેક્સ્ટ વિડીયોમાં આના ઉપરથી આપણે આગળ વધશું. સો હોપ ધીસ કોન્સેપ્ટ ઇઝ ક્લિયર. તો આઈ વુડ લાઈક ટુ ક્લોઝ ધીસ સેશન્સ. અત્યારે આપણે સેશન્સ બંધ કરી રહ્યા છીએ. આવતીકાલે આપણે ફરીથી ડિસ્કશન કરશું. મીનવાઇલ તમને જે કંઈ બી ક્વેશ્ચન્સ આવી રહ્યા છે, ક્વેરી છે, તો તમે કોમેન્ટમાં મને એડ કરી દેજો, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં એને ડિસ્કસ કરશું. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ ઓનલાઈન એન્ડ ઓફલાઈન.